તમે જોયું હશે કે મોબાઈલને ચાર્જિંગ કરવા માટે ચાર્જમાં મૂકીએ છીએ, આખો દિવસ એનો ઉપયોગ કરવાને કારણે એ ડિસ્ચાર્જ થઈ જાય. તો તમે વાપરી લીધા બાદ મોબાઈલને ચાર્જિંગ કરીએ છીએ, તમે નંબર જેટલા એડ કર્યા હોય લગાડો તો ફટ સારી રીતે વાતચીત ત્યારે થાય કે ટાવર પકડાતું હોય. તો સજ્જનો અહીંયા નજીકમાં જ આ બધા ટાવરો છે, અને તમે જીઓનું સિમ લીધું હોય કે વોડાફોનનું લીધું હોય કે એરટેલનું લીધું હોય, પણ જે ટાવર નજીક હોય એ મોબાઈલ તરત જ તમારી વાતને કેચઅપ કરે છે. ઠીક એવી રીતે સંતો પણ કે છે, પ્રભુ સાથે તાર લગાવી જોઈ લો, આવશે આનંદ કેવું કરી જોઈ લો. કે છે ભગવાન સાથે એકવાર તો તાર જોડો, એનો આનંદ કેવો હોય છે. તમે જુઓ, જ્યારે જનાબાઈ ઘંટીએ દડી રહ્યા હતા અને પસીનો પસીનો થઈ ગયા, ઉંમર હોવાને કારણે ભગવાનને યાદ કરતા હતા. હરેક કાર્યોની અંદર ભગવાનને પહેલા રાખીને પછી કોઈ પણ કાર્ય કરે. તો જનાબાઈ દળનું દળી રહ્યા હતા અને એટલા થાકી ગયા, પરસેવે રેબ જેબ, ભગવાનનું સ્મરણ કરી રહ્યા, તો ભગવાનને એની યાદ આવી. હવે ભગવાન ત્યાં આવ્યા અને યોગ માયા દ્વારા એમને એવી નિંદ્રા લગાડી દીધી કે ત્યાં ઊંઘી ગયા, અને ભગવાન એની જગ્યાએ દળનું દળવા લાગી ગયા. હવે દળનું દળી રહ્યા હતા તો ભગવાનને આખા શરીરે પસીનો પસીનો થઈ ગયા, અને જનાબાઈનું દળનું દળે છે. દળતા દળતા ભગવાનને એમ થયું કે હવે તો સમય થઈ ગયો છે સાંજની પૂજાનો. તો ભગવાન ગયા દોડતા, દળનું દળવાના ટાઈમે હાર ત્યાં ઘંટી પાસે જ મૂકી દીધો. હવે ભગવાન મંદિરમાં પહોંચી ગયા, પૂજારીજી આરતી પૂજા કરી, ત્યારે તો કઈ ચેકિંગ ન થયું, પણ સવારે બધી સફાઈ થઈ, સવારમાં પૂજારીજી આવ્યા તો ભગવાનનો ગળાનો હાર નહોતો. એટલે પૂજારીજીએ બધા એમના માણસોને, કર્મચારીઓને પૂછ્યું, પરંતુ એ હારનો ક્યાંય પત્તો ન લાગ્યો. એટલે હાર નથી મળતો એટલે રાજાને ખબર આપી. તો રાજાએ એમના માણસો દ્વારા ચેકિંગ કરાયું તો જનાબાઈના ત્યાં ઘંટી પાસે ભગવાનનો હાર પડેલો છે. હવે જનાબાઈને ફાંસીની સજા રાજાએ ફરમાવી. તો છેલ્લી ઈચ્છા પૂછવામાં આવતી હોય, પણ જનાબાઈ કંઈ જ બોલતા નથી. જ્યાં પેલું દોરડું તૈયાર કર્યું ફાંસીના માચડે ચડવાનું હતું, તો એ દોરડાના બે ભાગ થઈ ગયા, દોરડાના બે ટુકડા થઈ ગયા. ભગવાન પ્રગટ થઈને જનાબાઈને દર્શન આપ્યા. તો કહેવાનો ભાવ છે, ભગવાન ભક્તને જ્યારે પણ ભગવાનની સહાયતાની જરૂર પડે તો એ તાર જોડાઈ જાય. એટલે ભગવાનને કેવું નથી પડતું કે મારું કાર્ય આ કરો. તમે જુઓ, એકવાર સકુબાઈના ત્યાં સંઘ આવ્યો, તીર્થયાત્રાએ જવા વાળા લોકોનો. એ બધાના ભાવનાઓ જોઈને સકુબાઈને મનમાં થયું મારે જગદીશની જાત્રામાં જવું છે. તો ભગવાન એનો પુકાર સાંભળી ગયા. ગામમાં જે બધા આવ્યા હતા એ બધાને વિનંતી કરી કે મારે પણ આવવું છે. તો કે મારા ઘરના કામ કોણ સંભાળે? એટલે ભગવાન હોવારું બનીને આવ્યા અને સકુબાઈને કે છે, જાઓ સકુબાઈ તમે જાત્રામાં. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ, લીધું વાલે સકુબાઈનું રૂપ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ, પાણીના બેડા લીધા હાથ મારે લોલ. ભગવાન પાણીના બેડા લઈને કુવાના કિનારે ગયા. સકુબાઈ ત્યાં આવ્યા અને સકુબાઈને જાત્રામાં મોકલ્યા. બોલે જાઓ તમે જાત્રામાં, આજથી હું તમારો બધો કારભાર વ્યવહાર હું સંભાળી લઈશ. તો સકુબાઈ જાત્રામાં ગયા. બોલે તમે જાઓ છો પણ મારી તમારી વાત કોઈને ખબર ન પડે, અને તમે પાછા આવો અને મળો તો અહીંયા કુવાના કિનારે જ મળશો. જાત્રામાં ગયા, ખૂબ ફર્યા, ભગવાનના બધે દર્શન કર્યા જગદીશના, અને ઈ સંઘમાં ખૂબ ફર્યા.
ભગવાન આ બાજુ પાણીના બેડા લઈને રસોડામાં પગ વાલે મૂક્યો, ધબકે રસોઈ બની જાય. એ પેલા છાણ વસીદા કર્યા, પાણી ભર્યું, સફાઈ કરી, આ બધું થઈ ગયા પછી ભગવાને રસોડામાં પગ મૂક્યો અને ધબકે રસોઈ બની જાય. એ રસોઈ બનતી હતી તો સુગંધ આખા એરિયામાં ફેલાઈ ગઈ, એવી સુગંધ આવતી હતી રસોઈની. તો બધા એના ખૂબ વખાણ કરે છે, એના સાસુ ને સસરા. આજ તો કંઈક સુગંધ અલગ જ છે. હવે સાસુ ને સસરાને જમવા બેસાડ્યા, આસન પાથરા, જમવા બેસાડ્યા એટલે એકથી એક વસ્તુની મહિમા ગાય કે આ તો બહુ સરસ, આજનો કંઈક સ્વાદ જુદો છે. તો એની સાસુ કે છે કે સ્વાદ જુદો જોઈએ ને, કેમ કે આ તો ધોકા પાકનો ચમત્કાર છે. બહુ માર સકુબાઈને પડ્યો એટલે એ સુધરી ગયા છે. હવે જમ્યા બાદ ઢોલિયા ઢાળી દીધા, ભગવાન આરામ કરવા લઈ ગયા. ભગવાન પગ દબાવવા ગયા અને પગ દબાવતા દબાવતા એવા નસકોરા બોલતા હતા જાણે 200 ફૂટના રોડ ઉપર ખટારો ચાલતો હોય એવા ખર્રાટા લેતા હતા. તો ભગવાનને યાદ આવ્યું, ચરણ ચંપી કરી, પગ ચંપી કરી રહ્યા હતા એટલે ભગવાનને યાદ આવ્યું કે હવે તો સકુબાઈ આવવાની તૈયારીમાં છે. એટલે કુવાના કિનારે આવી ગયા. તો સકુબાઈ ની મુલાકાત થઈ. બોલે ભગવાન હવે મારે ઘરે જાવું, તમારી સાથે લઈ જાઓ. ભગવાન કે છે નહીં શકું, હજી તો તમારા ઘરના કામકાજ બાકી છે. બોલે નહીં, મને સાથે જ લઈ જાઓ. ભગવાન કે છે જાઓ તમારા ઘરે, મારીને તમારી કોઈ પોલ પટ્ટી ન ખુલી જાય. તો સકુબાઈ પોતાના ઘરે ગયા. જેમ સકુબાઈ પોતાનું કામ કાયમી રોજ રૂટીનથી કરતા હતા એવી જ રીતે બધું ભગવાને એનું કાર્ય એ રીતે જ સંભાળેલું હતું. હવે એક સંત આવ્યા એના ઘરે, આવીને કે છે તમારી દાદા તમારી સકુને સંભાળજો. બોલે શું સકુની વાત કરો છો, અમારી સકુ તો બધું કાર્ય કરે છે. તો સંત કે છે કે તમારી સકુ તો જાત્રામાં ગઈ હતી, તો કે આ કોણ કામ બધું કોણે કર્યું? બોલે એ તો ભક્તિ સકુબાઈની એવી કે એના આધીન થઈને ભગવાને આવીને તમારા ઘરના બધા જ કાર્યો કર્યા. રસોડું બનાવવાનું હોય કે છાણવા સીધા કરવાના હોય કે પાણી ભરવાનું હોય કે સાસુ ને સસરાની સેવા કરવાની, આ બધું કામ ભગવાને જ કર્યું છે. હવે સકુને પૂછે શું આ સંત બધી સાચી વાતું કરે છે? બોલે હા, હું જાત્રામાં ગઈ હતી અને આ સંત બધી સાચી જ વાતો કરે છે. બોલે કોણે કામ કર્યું? કે ભગવાન આવ્યા હતા ને એ બધું કરી ગયા. તો સકુબાઈ એના પગમાં પડી ગયા, માફી માંગવા લાગ્યા કે અમારા ઘરમાં આવી સતીવ્રતા અને પતિવ્રતા નારી છે, અમને ખબર નહોતી કે એના આધીન થઈને ભગવાનને આવા કામ કરવા આવવું પડશે. તો ભક્ત આધીન ભગવાન, ભક્તને આધીન થઈને ભગવાન આવી રીતે આવતા હોય છે. એકવાર ભગવાન ધ્યાનમાં બેઠા હતા અને લક્ષ્મીજી એમની ચરણ સેવા કરી રહ્યા હતા. તો લક્ષ્મીજીને એમ થાય કે ભગવાન તમને આટલી ઊંઘ આવે? ભગવાન કે છે મને ઊંઘ નથી આવતી. તો બોલે કે આંખ કેમ બંધ કરી રાખી જોઈએ? કે છે કે હું મારા ભક્તોનું ધ્યાન કરું છું. તો લક્ષ્મીજીને સમજાવતા સમજાવતા કે છે કે એવા વળી તમારા ભક્ત કોણ છે? બોલે જેમ નાનો બાળક હોય એમ હું મારા ભક્તનું ધ્યાન રાખું છું. કઈ બાળક આગમાં હાથ ન નાખી દે, કઈ બાળક બોર્ડમાં હાથ ન નાખી દે, એટલે હું મારા ભક્તનું ખૂબ ધ્યાન રાખું છું. એ કઈ દુઃખમાં દુઃખી હોય તો એની સાથે હું, મારી શક્તિ એની સાથે જ હાજરા હજુર હોય છે. દુઃખમાં હોય ત્યારે હું એને કાંખમાં લઈને ફરું છું. આટલું હું મારા ભક્તનું ધ્યાન રાખું છું. તો કીધું ને સુખ મેં સુમિરણ સબ કરે, દુઃખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. જ્યારે ઘણા લોકો દુઃખમાં હોય ત્યારે ભગવાનને વધારે ભજે, પણ એટલું જ સુખ અને દુઃખથી પરે થઈને ઈશ્વરનું ભજન કરે તો એ પણ આનંદ કંઈક અલૌકિક હોય છે. બાકી તો તમે જુઓ કે કોના જીવનમાં દુઃખ નથી આવ્યું, ચાહે ભગવાન
કૃષ્ણના અવતારની કથાઓ આપણે સાંભળીએ કે જન્મથી જ એમનો જન્મ કારાગારમાં થયો, એમના લીધે એમના માતા પિતાને બેડીઓ લાગી ગઈ અને એમનો જન્મ થવાનો હતો. તો એમના ત્યાં જેટલા સંતાનો થયા એક અંશે બધાને મારી નાખ્યા. આવી એમના માતા પિતાને બાળકોની કુરબાની આપવી પડી. અને ભગવાનનો અવતાર તો ભક્તના હિત માટે, ધર્મની રક્ષા, ધર્મની સ્થાપના માટે જ હોય છે. જેમ વિદ્યાર્થી સ્કૂલમાં ભણે છે તો વિદ્યાર્થી સ્કૂલમાં જાય છે અને ટીચરો અને પ્રિન્સિપલ પણ એની સાથે જ જાય છે. એક વ્યક્તિ ભણવા માટે જાય છે અને એમના જે ટીચરો પીરિયડ લે છે એ એને ભણાવવા માટે જાય છે. તો ઠીક, આપણા બનાવડા ઈશ્વર આપણી સાથે જ હોય છે. અને જેમ બાળકને ટીચરોને પ્રિન્સિપાલ એમને આગળ લઈ જાય છે, ઈ શબ્દોની વિદ્યા છે. પણ શબ્દ બ્રહ્મની જે વિદ્યા છે, બ્રહ્મ દર્શનની જે વિદ્યા છે, એ ગુરુ કૃપાથી જ ભક્તની અંદર જાગૃત થતી હોય છે. તો કીધું છે કે જો બાત દવા से हो न सके वो बात दुआ से होती है, जब कामिल मुर्शिद मिलते हैं तो बात खुदा से होती है. કીધું કે ઈશ્વર મળે, એમની દુઆ હોય તો ભક્ત માટે હંમેશા જીવનમાં ખુશી અને આનંદ ही આનંદ હોય છે. એટલે કીધું ગુરુદેવ તુમારી કૃપા સે હમ નયા કરિશ્મા શીખ ગયે, જીકર તો મરના આતા થા મરકર જીના શીખ ગયે. માણસ જન્મ ધારણ કરીને મરતા તો આવડે છે, પણ મર્યા પછી પાછું જીવિત કેમ થવું એ ગુરુ મહારાજજી ગુરુ જ્ઞાન આપીને ભક્તને, જેમ ઓલું હોસ્પિટલમાં જઈને કોઈનું ઓપરેશન થવાનું હોય તો ડોક્ટર પેલા સમયમાં ટોપી સુંગાડતા હતા, હવેના સમયમાં ઇન્જેક્શન લગાવતા હોય છે, પણ બેભાન કરી દે છે. કહેવાનો ભાવ કે ભક્ત પણ જ્યારે એવી રીતે એમના હવાલે અને એમને કુરબાન થઈ જાય છે ત્યારે એનું સ્વયં પરમાત્મા કાર્ય કરતા હોય છે. આજના સમયની અંદર પણ આપણને આવી સત્સંગની અવિરલ જ્ઞાન ગંગામાં સ્નાન કરવાનો સોનેરી અવસર મળ્યો છે. કેમ કે આ અવસરમાં આપણે ભગવાનનું ભજન કરવા માટે જ આવ્યા છીએ. બાકી તો સમયને પૂરો થતા વાર લાગતી નથી, જીવનને પૂરું થતા વાર લાગતી નથી. અને આ સૃષ્ટિ પર કેવા કેવા ક્યારે પ્રકૃતિ કેવા સમય બદલે છે એનું કઈ નક્કી નથી. અત્યારના સમયમાં તમે જુઓ, પૂરી દુનિયામાં એટમ બોમ્બ ફૂટી રહ્યા છે, પણ અત્યારે ભારત દેશ સુરક્ષિત છે, ભારતમાં રહેવા વાળાને શાંતિ છે. અને આવી જ શાંતિ આપણા જીવનમાં બનેલી રહીએ તો એના જેવી દુનિયાની કોઈ સંપત્તિ કે ઐશ્વર્ય નથી હોતું. અને એવું ઐશ્વર્ય અનુભવ કરાવવા માટે આપણને આ જિંદગી આપી છે. એટલે નરસિંહ મહેતાએ લખ્યું, મંદિર મંદિર મૂરત તેરી ફિર ભી ન દેખી सूरत तेरी. કીધું દર્શન દો ઘનશ્યામ, નાથ મોરી અખિયા પ્યાસી. નરસિંહ મહેતા કહે છે કે ભગવાન મને દર્શન આપો. તો સજ્જનો, જ્યારે નરસિંહ મહેતા રાસલીલા માં બધાઈને લોકોને કીધું કે મારા રાસલીલામાં ભગવાનની પધરામણી થાય છે, તો ઘણા લોકો વિરાજમાન હતા. એ કે છે કે અમને તમારા ભગવાનના દર્શન કરાવજો. એક દિવસ પીપા મહારાજ કે છે કે તું કે છે હાથમાં મસાલ લઈને જ્યારે હું રાસલીલા કરું છું તો મારા ભગવાન મારી સાથે હોય, આજ મને પણ એના દર્શન કરાવ. હવે નરસિંહ મહેતા હાથમાં મસાલ છે અને રાસલીલા થઈ રહી હતી તો બોલે છે મારા ભગવાન આવી ગયા, મારા ભગવાન આવી ગયા. તો નરસિંહ મહેતાએ પોતાનો બીજો હાથ પકડેલો છે અને કે છે મારા ભગવાન આવી ગયા. હકીકતમાં તો જ્યારે પીપા મહારાજ કે છે નરસિંહ આંખ ખોલ, તે કોનો હાથ પકડ્યો છે? જોવે છે તો એને એનો પોતાનો બીજો હાથ પકડેલો હતો. તો સજ્જનો, કહેવાનો ભાવ છે, પીપા મહારાજ એમને સમજાવે છે કે તમે તમારો હાથ પકડો બરાબર છે, પણ એ જ ભગવાન તમારી અંદર છે અને એનું દર્શન કેવી રીતે થાય? ભક્તની માંગણી હોય, પાત્ર તૈયાર હોય, જિજ્ઞાસા ભાવના હોય
કીધું સિંહણનું દૂધ સોનાના પાત્રમાં ટકે, માટીના પાત્રમાં નાખે તો કાણું પડી નીકળી જાય છે. એમ તમારી જિજ્ઞાસા, ભાવના અને પાત્રતા એવી છે, જ્યાં સુધી તમે એવા ગુરુઓની પાસે માંગણી નહીં કરો ત્યાં સુધી તમને ઈશ્વરનો સાક્ષાત્કાર નથી થઈ શકતો. હવે નરસિંહ મહેતાની માંગણી જોઈને કે છે કે તમે જ મને દર્શન કરાવો. તો પીપા મહારાજ આ પંચ ભૌતિક શરીરમાં જે રહેવાવાળી તત્વ શક્તિ છે, જેને સતલોક કહેવામાં આવે છે, ઈશ્વરનું પવિત્ર તત્વનું જ્ઞાન, ભગવાનનું જ્ઞાન પીપા મહારાજ એમને હૃદય મંદિરમાં કરાવ્યું. તો સજ્જનો ત્યારે એને ખબર પડી કે ખરેખર ઈશ્વરી તત્વ શું છે. જેમ પાણીમાં H2O તત્વ સમાયેલું હોય છે, એમ આપણા હૃદયની અંદર પણ એવું પવિત્ર તત્વ ઈશ્વરનું, એમાં કોઈ જાતિભેદ નથી હોતો, એમાં કોઈ વર્ણભેદ નથી હોતો. દાખલા તરીકે પાણી પીવાનું હોય, એ કાળા વ્યક્તિ હોય કે ગોરા વ્યક્તિ હોય, કયા દેશનો વ્યક્તિ છે, કયા ધર્મનો વ્યક્તિ છે, કયા સંપ્રદાયનો વ્યક્તિ છે, એ બધાની પાણી તરસ મટાડે છે. ઠીક એવી રીતે ઈશ્વરી તત્વ એવું છે કે જન્મ મરણના ફેરામાંથી જીવાત્માને મુક્તિ આપે છે. એટલે ભગવાન અર્જુનને રાજવિદ્યાનો બોધ કરાવે છે. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમિદમુત્તમમ પ્રત્યક્ષવાગમ ધર્મમ સુસુખમ કર્તુમાવ્યમ. હે અર્જુન, જે વિદ્યાનો હું તને બોધ કરાવું છું એ યોગ કરવામાં અતિ સરળ છે અને બધી જ વિદ્યાઓની રાજા છે, જેને જાણી લેવાથી હવે દુનિયામાં કંઈ જ જાણવાનું બાકી રહેતું નથી. તો એવો બોધ રાજવિદ્યાનો અર્જુનને કરાયો. સજ્જનો, આ સિવાય દુનિયામાં વિશેષ કોઈ સત્ય નથી. કોઈ પોતાના શરીરને સત્ય માને, કોઈ મકાનને સત્ય માને, કોઈ આ વિશ્વને સત્ય માને. જેમ સિક્કાની બે બાજુ છે, એમ ધર્મ અને અધર્મ પણ બે બાજુ છે. તો આમાંથી આ કોઈ પણ વસ્તુ સત્ય નથી. એટલે ભગવાન અર્જુનને સમજાવ્યું, નેનમ છિદંતિ શસ્ત્રાણી નેનમ દહતિ પાવક ન ચેનમ કલેન્ત્યંતાપો ન શોષ્યતિ મારુતઃ. હે અર્જુન, આ શક્તિને અસ્ત્ર શસ્ત્ર કાપી શકતા નથી, વાયુ ઉડાવી શકતું નથી, અગ્નિ બાળી શકતું નથી, પાણી ભીંજવી શકતું નથી. એ આત્મશક્તિ તારા હૃદયમાં છે. અને જ્યારે કૃષ્ણ અવતારમાં ભગવાન મળ્યા તો તને આ બોધ આ યુગની અંદર થયો છે. મનુષ્યની જેટલી હૃદયની અંદર દુર્ભાવનાઓ ભરેલી છે, એ કાઢવા માટે ઈશ્વરનું નામ અને ઈશ્વરનો પ્રકાશ, જેમ અંધારામાં પ્રકાશ થાય તો અંધારું હટી જાય. ઘણા લોકો માળા ફેરવે અને મન એકાગ્ર ન થાય, પરંતુ આ માળા તો એવી છે કે જેમાં મનની એકાગ્રતા થઈ જાય. એનું સ્મરણ કરવા માત્રથી જીવને એટલી પરમ શાંતિ મળતી હોય છે. તો એવો બોધ પ્રાપ્ત કરવા માટે આ યુગની અંદર આપણે આવેલા છીએ. તો સજ્જનો, એટલે મીરાબાઈ કે છે, આત્માને ઓળખ્યા વિના રે હે લખ 84 નહીં તો મટે રે જી. છેલ્લા શબ્દોમાં કીધું કે પોતે પોતાને ઓળખ્યા વિના લખ 84 મટી શકતી નથી. તો હું એટલું જ કહીશ અને અત્યારે મારા વિચારોને વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.